હેલો ફ્રેન્ડ્સ, એજ્યુકેશન અપડેટ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, બંધારણના આપણે 3 પાર્ટ મૂક્યા છે, એમાં આ પાર્ટ નંબર 4। તો જોઈએ મિત્રો, અગત્યના જે હેન્ડ રાઇટિંગ મટીરિયલ છે એ બંધારણના અગત્યના પ્રશ્નો જોઈએ। સ્વતંત્ર રીતે રાષ્ટ્રપતિની ચૂંટણી જીતનાર કોણ હતું? તો મિત્રો, સ્વતંત્ર રીતે જે રાષ્ટ્રપતિની ચૂંટણી જીત્યું હોય તો એ હતા વીવી ગિરી। કોણ હતા મિત્રો? વીવી ગિરી છે સ્વતંત્ર રીતે રાષ્ટ્રપતિની ચૂંટણી જીત્યા હતા। રાષ્ટ્રપતિની વાત આવી છે તો મિત્રો, રાષ્ટ્રપતિની બધી માહિતી લઈ લઈએ અત્યારે। રાષ્ટ્રપતિની ચૂંટણીમાં છે મિત્રો 1971ની વસ્તી ગણતરી ધ્યાને લેવાય છે। 2026 સુધી 1971ની વસ્તી ગણતરી છે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ધ્યાને લેવાશે। આવું કયા સુધારા અંતર્ગત નક્કી કરાયું મિત્રો? તો 2026 સુધી છે 1971ની વસ્તી ગણતરી ધ્યાને લેવાશે। આવું હશે મિત્રો 84મો બંધારણીય સુધારો 2001 અંતર્ગત છે એ નક્કી થયો। તો પ્રશ્ન પૂછાય ડાયરેક્ટ, 84મો બંધારણ સુધારો 2001 શેને લગતો છે, અથવા 84મો બંધારણ સુધારો ક્યારે થયો? તો 2001માં થયો, અને તેનો વિષય છે મિત્રો 1971ની વસ્તી ગણતરી મુજબ છે રાષ્ટ્રપતિની ચૂંટણી 2026 સુધી છે એની વસ્તી ગણતરી ધ્યાને લેવાશે 2026 સુધી। તો ખાસ ધ્યાન રાખવું। તો 84મો બંધારણ સુધારો આવ્યો છે એ 2001માં થયો। તો 2002માં કયો સુધારો થયો હતો? તો 86મો બંધારણ સુધારો 2002માં થયો હતો। 84મો બંધારણ સુધારો 2001 અને 86મો બંધારણ સુધારો 2002। અને 86મો બંધારણ સુધારો છે મિત્રો 6 થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણની વાત થયેલી છે। 6 થી 14 વર્ષના બાળકોને શિક્ષણની વાત થયેલી છે મિત્રો। અને 86મો બંધારણ સુધારો 2002 અંતર્ગત 11મી મૂળભૂત ફરજ છે તે બંધારણની અંદર ઉમેરવામાં આવી હતી। તો એ ખાસ યાદ રાખજો મિત્રો। ફરી એકવાર રિવિઝન મારી। 84મો બંધારણ સુધારો 2001 શેને લગતો છે? તો કે 2026 સુધી રાષ્ટ્રપતિની ચૂંટણીમાં 1971ની વસ્તી ગણતરી ધ્યાને લેવાશે। તો રાષ્ટ્રપતિને લગતા મહત્વના અનુચ્છેદો છે મિત્રો, એને જરીક રિવિઝન કરીએ તો અનુચ્છેદ 52 છે મિત્રો રાષ્ટ્રપતિની જોગવાઈ છે। તો રાષ્ટ્રપતિની વાત કયા અનુચ્છેદમાં થયેલી છે? અનુચ્છેદ 52ની અંદર રાષ્ટ્રપતિની જોગવાઈ છે। અનુચ્છેદ 54 છે એમાં રાષ્ટ્રપતિની ચૂંટણી છે। તો રાષ્ટ્રપતિની ચૂંટણી છે એ મિત્રો રાષ્ટ્રપતિ તરીકે આપણે ઉમેદવારી નોંધાવી હોય તો આપણે આરબીઆઈમાં 15,000 રૂપિયા ભરવા પડે। કેટલા મિત્રો? ડિપોઝિટ તરીકે 15,000 રૂપિયા ભરવા પડે। અને જો કુલ મતના 1/6 મત ન મળે તો આપણી ડિપોઝિટ છે મિત્રો જપ્ત થાય છે। ફરી એકવાર મિત્રો, કેટલા રૂપિયા ભરવા પડે આરબીઆઈમાં? 15,000 રૂપિયા ભરવા પડે। અને જો 1/6 મત આપણને છે એ ન મળે તો ડિપોઝિટ આપણી જપ્ત થાય છે। તો એ ચૂંટણી છે મિત્રો એ રાષ્ટ્રપતિની ચૂંટણી અનુચ્છેદ કેમાં આવે છે? અનુચ્છેદ 54 અંતર્ગત રાષ્ટ્રપતિની ચૂંટણી આવે છે। અનુચ્છેદ 55માં રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા છે મિત્રો, ખાસ યાદ રાખજો। ચૂંટણી પૂછે તો 54 આવશે, પણ ચૂંટણી પ્રક્રિયા પૂછે તો 55 આવશે। 56ની અંદર મિત્રો રાષ્ટ્રપતિનો કાર્યકાળ છે। રાષ્ટ્રપતિનો કાર્યકાળ કેની અંદર છે મિત્રો? 56ની અંદર। 57ની અંદર છે રાષ્ટ્રપતિ છે એ પુનઃ ચૂંટાવાની યોગ્યતાની વાત થયેલી છે। 57માં શું છે? રાષ્ટ્રપતિની પુનઃ ચૂંટાવાની યોગ્યતાને લગતી વાત થયેલી છે। 58માં રાષ્ટ્રપતિની લાયકાત છે। 60માં શપથ છે મિત્રો, અને 61માં રાષ્ટ્રપતિનો મહાભિયોગ છે। ગૃહની અંદર છે 1/6 સભ્યો છે ટેકો આપે અને 2/3 બહુમતીથી જો પસાર થઈ જાય તો રાષ્ટ્રપતિ છે એને એ છે એ મિત્રો એ પદ પરથી દૂર થઈ જાય છે। તો ખાસ યાદ રાખજો, મહાભિયોગ એની અંદર આવે મિત્રો રાષ્ટ્રપતિ પર અનુચ્છેદ 61 અંતર્ગત રાષ્ટ્રપતિ પર મહાભિયોગ થઈ શકે છે। તો મિત્રો, રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ એની અંદર છે મિત્રો યોગ્યતા અને શરતો। હું મિત્રો યોગ્યતા અને શરતોમાં છે એ ખાસ કરીને કન્ફ્યુઝન થતું હોય છે। તો મિત્રો એક શબ્દ આપણે યાદ રાખો, રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ। અહીં મિત્રો લખેલું જ છે મિત્રો રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ। તો એમાં યશ શબ્દ યાદ રાખજો, રાખશે યશ એટલે 157, 58, અહીં 58 ને 59। રાજ્યપાલની છે યોગ્યતા છે, રાજ્યપાલની લાયકાત છે મિત્રો 157માં આવશે। રાજ્યપાલની લાયકાત 157માં આવશે, પણ રાજ્યપાલની શરતો એમાં આવશે મિત્રો 158માં આવશે। તેવી જ રીતે 157, 58 પછી અહીં 58 લઈ લેવાના, ખાલી 58 તો રાષ્ટ્રપતિની લાયકાત। અને 59 મિત્રો કે 58 પછી શું આવે મિત્રો? 59 તો 59 કે તો રાષ્ટ્રપતિની શરતો। તો 157માં યોગ્યતા છે, તેવી જ રીતે રાષ્ટ્રપતિ છે 58માં। શરતોની વાત કરીએ, રાજ્યપાલની શરતો છે 158માં, રાષ્ટ્રપતિની શરતો છે 59માં। તો આવી રીતે મિત્રો શોર્ટકટ યાદ રાખી શકાય। એમને રહી જતો હોય તો કાંઈ પ્રશ્ન છે નહીં મિત્રો। રિવિઝન કરીએ થોડુંક મિત્રો। 84મો બંધારણ સુધારો 2001। 84મો બંધારણ સુધારો 2001 છે એ હેને લગતો છે મિત્રો? તો 84મો બંધારણ સુધારો 2001 છે તો જે હમણાં મિત્રો આપણે જે રિવિઝન કર્યું એ તો 84મો બંધારણ સુધારો છે મિત્રો 1971ની વસ્તી ગણતરી છે ધ્યાને લેવાલ છે ક્યાં સુધી મિત્રો? 2026 સુધી। 86મો બંધારણ સુધારો છે મિત્રો એ 86મો બંધારણ સુધારાની અંદર વાત થયેલી છે 6 થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ અને 11મી મૂળભૂત ફરજ છે બંધારણમાં ઉમેરવામાં આવી હતી। અને 91મો બંધારણ સુધારો 2003 છે મિત્રો, એમાં મંત્રીમંડળ છે
એના મંત્રીઓની સંખ્યા 15% રાખવાની વાત થયેલી છે। અને 89મો બંધારણ સુધારો 2003 છે મિત્રો। 91મો બંધારણ સુધારો અને 89મો બંધારણ સુધારો બેની સાલ એક જ છે, 2003। તો 89મો બંધારણ સુધારો 2003 છે મિત્રો। એમાં એસસી અને એસટી એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ આયોગ અલગ થવાની વાત થયેલી છે। તો મિત્રો આ ખાસ યાદ રાખજો। 84મો બંધારણ સુધારો 2001, 86મો બંધારણ સુધારો 2002, 91મો બંધારણ સુધારો 2003, 89મો બંધારણ સુધારો 2003। તો મિત્રો ખાસ યાદ રાખવું। એના પછીની વાત કરીએ મિત્રો, વટ હુકમ 6 અઠવાડિયા એટલે કે 42 દિવસમાં બેઠક મળે ત્યારથી સંસદમાં મંજૂર થવો જરૂરી છે। તો વટ હુકમ છે એ 6 અઠવાડિયામાં છે બેઠક મળે ત્યારથી મંજૂર થવો જરૂરી છે। તો એ ખાસ યાદ રાખજો। 1 ફેબ્રુઆરી 2017 રેલવે બજેટ છે એ મુખ્ય બજેટની અંદર સમાવી લેવામાં આવ્યું હતું। ક્યારે મિત્રો? રેલવે બજેટને છે મુખ્ય બજેટની અંદર ક્યારે સમાવી લેવામાં આવ્યું હતું? તો 1 ફેબ્રુઆરી 2017ના રોજ। ભારતનું પ્રથમ બજેટ છે કોણે તૈયાર કર્યું હતું ને ક્યારે? તો ભારતનું પ્રથમ બજેટ છે મિત્રો એ જેમ્સ વિલ્સને, કોણે મિત્રો? જેમ્સ વિલ્સને છે એ તૈયાર કર્યું હતું 18 ફેબ્રુઆરી 1860ના રોજ। ક્યારે મિત્રો? 18 ફેબ્રુઆરી 1860ના રોજ ભારતનું પ્રથમ બજેટ છે એ જેમ્સ વિલ્સને તૈયાર કર્યું હતું। એના પછી વાત કરીએ 1921માં એકવર્ષ સમિતિએ રેલવે બજેટ અલગ રજૂ કરવાની ભલામણ કરી હતી। તો કઈ સમિતિએ 1921માં રેલવે બજેટ છે તે અલગ રજૂ કરવાની ભલામણ કરી હતી? તો એકવર્ત સમિતિએ। કઈ સમિતિ મિત્રો? એકવર્ત સમિતિએ છે આ રેલવે બજેટ છે એને અલગ રજૂ કરવાની છે એ ભલામણ કરી હતી। નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ મિત્રો, રાષ્ટ્રપતિ માફી કે સત્તા ક્ષમા આપવાની સત્તા, રાષ્ટ્રપતિની માફી કે ક્ષમા આપવાની સત્તા છે કયા અનુચ્છેદ અંતર્ગત છે? રાષ્ટ્રપતિ માફી કે ક્ષમા આપવાની સત્તા છે અનુચ્છેદ 72 અંતર્ગત છે। અને રાજ્યપાલની માફી કે ક્ષમા આપવાની સત્તા છે અનુચ્છેદ 161 અંતર્ગત છે। રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ બંને એક સાથે લઈએ તો મિત્રો યાદ રહી જાય, રાષ્ટ્રપતિની માફી છે એ 72 અંતર્ગત આપીએ કે રાજ્યપાલ છે 161 અંતર્ગત આપીએ કે। 42મો બંધારણ સુધારો 1976 મિત્રો, 42મો બંધારણ સુધારો 1976 છે એ રાષ્ટ્રીય કટોકટીની જોગવાઈ સંપૂર્ણ ભારત કે ભારતના કોઈ પણ ભાગ માટે કરી શકાય છે। રાષ્ટ્રીય કટોકટીની જોગવાઈ સંપૂર્ણ ભારત કે ભારતના કોઈ પણ ભાગ માટે કરી શકાય છે। મિત્રો કટોકટી 3 પ્રકારની છે, આપણને ખબર હોવી જોઈએ। રાષ્ટ્રીય કટોકટી, બંધારણીય કટોકટી અને નાણાકીય કટોકટી। રાષ્ટ્રીય કટોકટી 352, બંધારણીય કટોકટી એટલે કે રાષ્ટ્રપતિ શાસન 356 અને નાણાકીય કટોકટી છે 360। અને રાષ્ટ્રીય કટોકટી છે મિત્રો એ સંસદની અંદર 1 મહિનામાં મંજૂરી મળવી જરૂરી છે। અને બંધારણીય કટોકટી અને નાણાકીય કટોકટી અને સંસદમાં 2 મહિનાની અંદર મંજૂરી મળવી જરૂરી છે। તો મિત્રો રિબિન શબ્દ યાદ રાખીએ કે રિબિન એટલે રાષ્ટ્રીય કટોકટી, બંધારણીય કટોકટી અને નાણાકીય કટોકટી। ઓલામાં 1 મહિનાની અંદર મંજૂરી મેળવવી પડે પહેલામાં રાષ્ટ્રીય કટોકટીમાં, અને બંધારણીય કટોકટી અને નાણાકીય કટોકટીમાં 2 મહિનાની મંજૂરી મેળવવી જરૂરી છે। સંસદની 2 મહિનામાં મંજૂરી મળવી જરૂરી છે, તો એ ખાસ યાદ રાખજો। અને 42મા બંધારણ સુધારા અંતર્ગત 1976માં કહેવામાં આવ્યું કે રાષ્ટ્રીય કટોકટીની જોગવાઈ સંપૂર્ણ ભારત કે ભારતના કોઈ પણ ભાગ માટે કરી શકાય છે। 44મો બંધારણ સુધારો 1978 એ શું કહે છે મિત્રો? તો 44મો બંધારણ સુધારો 1978 રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત અદાલતમાં પડકારી શકાય છે। રાષ્ટ્રીય કટોકટીની જાહેરાત અદાલતમાં પડકારી શકાય છે તેવું કયા સુધારા અંતર્ગત નક્કી કરવામાં આવ્યું? તો 44મો બંધારણ સુધારો 1978ની અંદર રાષ્ટ્રીય કટોકટીની છે એ જાહેરાતને અદાલતમાં પડકારી શકાય છે। તો આ મિત્રો યાદ રાખજો। વીટો પાવર છે એ કયા અનુચ્છેદ અંતર્ગત આવે છે? રાષ્ટ્રપતિનો વીટો પાવર છે મિત્રો 111 અનુચ્છેદ અંતર્ગત આવે છે। અને નિલંબનકારી વીટો છે, પોકેટ વીટો છે અને અત્યાંતિક વીટો છે। તો મિત્રો આ વીટો પાવર જે છે એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે એ ખાસ મહત્વનું છે। આ પોકેટ વીટો છે મિત્રો અમેરિકામાંથી લેવામાં આવેલ છે। પોકેટ વીટો કયા દેશમાંથી લેવામાં આવેલ છે? અમેરિકામાંથી લેવામાં આવેલ છે। નિલંબનકારી વીટો છે એ ફ્રાન્સમાંથી લેવામાં આવેલ છે। અને અત્યાંતિક વીટો છે મિત્રો બ્રિટનમાંથી લેવામાં આવેલ છે। ફરી એકવાર પોકેટ વીટો અમેરિકા, નિલંબનકારી ફ્રાન્સ અને અત્યાંતિક વીટો છે બ્રિટનમાંથી લેવામાં આવેલ છે। અને જે વીટો શબ્દ છે એ લેટિન વર્ડ છે જેનો અર્થ થાય છે રોકવું। ઇટ મીન શું થાય મિત્રો? રોકવું એવો અર્થ થાય છે વીટોનો। અને કયો અનુચ્છેદ આવશે? વીટો પાવર આવે એટલે અનુચ્છેદ 111 આપણને યાદ આવી જવો જોઈએ મિત્રો। પોકેટ વીટોનો સૌપ્રથમ ઉપયોગ છે કોણે કર્યો હતો અને ક્યારે કર્યો હતો અને શેના માટે કર્યો હતો? તો પોકેટ વીટોનો ઉપયોગ છે મિત્રો જ્ઞાની જેલસિંહે કર્યો હતો 1986માં ભારતીય ટપાલ ખાતા માટે એટલે કે ડાકઘર સુધારણા અધિનિયમ સંદર્ભમાં। કયા સુધારણાઓ છે મિત્રો? ભારતીય ડાકઘર સુધારણા અધિનિયમના સંદર્ભમાં જ્ઞાની જેલસિંહે 1986માં છે એ પોકેટ વીટોનો ઉપયોગ કર્યો છે। અને આ પોકેટ વીટો છે તે આપણે અમેરિકામાંથી લીધેલો છે, ખાસ યાદ રાખજો। નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ, 24મો બંધારણ સુધારો 1971 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો। 24મો બંધારણ સુધારો 1971 શું કહે છે? તો 24મો બંધારણ સુધારો 1971
સંસદે પસાર કરેલ બંધારણીય સુધારાને રાષ્ટ્રપતિ મંજૂરી આપવી જ પડે છે. એમાં રાષ્ટ્રપતિ છે આ વીટો પાવરનો ઉપયોગ કરી શકતા નથી. ઓકે મિત્રો, તો ગમે તે સુધારો હોય એ રાષ્ટ્રપતિએ મંજૂરી આપવી પડે અને આપવી જ પડે. આવું કયા સુધારા અંતર્ગત નક્કી કરવામાં આવ્યું? તો 24મો બંધારણીય સુધારો 1971ની અંદર નક્કી કરવામાં આવ્યું કે સંસદ છે એ ગમે તે સુધારો છે એ કરે તો રાષ્ટ્રપતિએ છે એ સુધારાને મંજૂરી આપવી જ પડે છે. તો એ ખાસ યાદ રાખજો. અનુચ્છેદ 70 મિત્રો, અનુચ્છેદ 70 એને લગતો છે. તો આકસ્મિક સંજોગોમાં ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ તરીકે કાર્ય કરશે. તો આકસ્મિક સંજોગોમાં ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ તરીકે કાર્ય કરશે આવું અનુચ્છેદ 70માં કહેવામાં આવ્યું છે. અને તેને જ લગતો એક મિક્સિંગ અનુચ્છેદ થાય છે મિત્રો, છે 65. આને જ લગતો છે. બે પરીક્ષામાં એકસાથે નહીં આપ્યો એટલે ખાસ યાદ રાખજો. આકસ્મિક સંજોગોમાં ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ તરીકે કાર્ય કરશે તો આમાં 70 પણ યાદ રાખવા અને સાથે 65 અનુચ્છેદ 65 પણ યાદ રાખવો મિત્રો. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ નીતિ આયોગ મિત્રો. તો નીતિ આયોગ છે એનું ફૂલ ફોર્મ શું છે મિત્રો? નીતિ નેશનલ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા, જે પહેલાં આયોજન પંચ તરીકે ઓળખાતું હતું. આયોજન પંચની સ્થાપના 15 માર્ચ 1950ના રોજથી. પ્રથમ અધ્યક્ષ હોય તો પ્રથમ વડાપ્રધાન હોય એ જ અધ્યક્ષ હોય. તેના પ્રથમ અધ્યક્ષ જવાહરલાલ નહેરુ હતા. અને 2015માં 1 જાન્યુઆરી 2015માં આયોજન પંચનું નામ બદલીને નીતિ આયોગ કરવામાં આવ્યું. એટલે કે નીતિનું ફૂલ ફોર્મ નેશનલ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા છે. ક્યારે કરવામાં આવ્યું? 1 જાન્યુઆરી 2015. અને એનું મુખ્ય મથક આવેલ છે દિલ્હી. ક્યાં આવેલ છે મિત્રો? દિલ્હી. એના પછીના પ્રશ્નોની વાત કરીએ. હાલના નીતિ આયોગના અધ્યક્ષ કોણ હોય મિત્રો? વડાપ્રધાન હોય તો નરેન્દ્ર દામોદર દાસ મોદી એના હાલના છે અધ્યક્ષ છે અને નીતિ આયોગના. ભારત રત્નની વાત કરીએ મિત્રો. રાજેન્દ્ર પ્રસાદ છે અને ભારત રત્ન ક્યારે મળ્યો? જે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદને ભારત રત્ન મળ્યો 1962માં. જે કયા રાજ્ય સાથે સંકળાયેલા છે? રાજેન્દ્ર પ્રસાદ બિહાર રાજ્ય સાથે સંકળાયેલા છે. જવાહરલાલ નહેરુને 1955માં ભારત રત્ન મળ્યો. ક્યારે મળ્યો મિત્રો? 1955માં ભારત રત્ન જવાહરલાલ નહેરુને મળેલો છે. પ્રથમ કાર્યકારી રાષ્ટ્રપતિ હોય તો મિત્રો કોણ હતા? વીવી ગિરી હતા. કોણ મિત્રો? વીવી ગિરી પ્રથમ કાર્યકારી રાષ્ટ્રપતિ હતા. જે સ્વતંત્ર રીતે ચૂંટણી લડ્યા અને જીત્યા હોય તેવા એકમાત્ર વ્યક્તિ અને કાર્યકારી રાષ્ટ્રપતિ એવા કોણ છે? વીવી ગિરી છે. પ્રથમ કાર્યકારી વડાપ્રધાન પૂછે તો કોણ આવશે મિત્રો? પ્રથમ કાર્યકારી વડાપ્રધાન પૂછે તો ગુલઝારીલાલ નંદા આવશે. કોણ આવશે મિત્રો? ગુલઝારીલાલ નંદા. તે પ્રથમ કાર્યકારી વડાપ્રધાન હતા. મોરારજી દેસાઈ છે મિત્રો, જે આપણા ગુજરાત સાથે બિલોંગ કરે છે મિત્રો. તો મોરારજી દેસાઈનો જન્મ છે 29 ફેબ્રુઆરીના રોજ થયેલો છે. ક્યારે મિત્રો? 29 ફેબ્રુઆરી. એટલે કે ખબર પડે આપણને કે 29 ફેબ્રુઆરી છે 4 વર્ષે એકવાર આવે. એટલે 4 વર્ષે એકવાર આવતો હોય એવા આપણા ગુજરાતને લગતા વડાપ્રધાન કોણ છે મિત્રો? તો એ છે મોરારજી દેસાઈ. અને જેનો જન્મ વલસાડના ભાડેલી ગામમાં થયેલો છે. કયા ગામમાં મિત્રો? વલસાડના ભાડેલી ગામના હોય તો કોણ છે? મોરારજી દેસાઈ છે, જેનો જન્મ 29 ફેબ્રુઆરીના રોજ થયેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. વિશ્વાસનો મત પ્રાપ્ત ન કરી શકનાર પ્રથમ વડાપ્રધાન કોણ હતા? તો વિશ્વાસનો મત પ્રાપ્ત ન કરી શકનાર પ્રથમ વડાપ્રધાન હોય તો વી ઉપરથી તે વિશ્વાસનો મત ન મળ્યો હોય એવો વડાપ્રધાન વિશ્વનાથ પ્રતાપ સિંહ એટલે કે વીપી સિંહ. વિશ્વાસનો મત છે એ પ્રાપ્ત કરી શક્યા ન હતા. પીવી નરસિંહ રાવ મિત્રો. પીવી નરસિંહ રાવ છે એ ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકરણ નીતિ લાગુ કરી હોય. પરીક્ષામાં પ્રશ્ન ઓલરેડી પૂછાઈ ગયેલો છે મિત્રો, પૂછાવાની શક્યતા પણ છે. ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકરણ નીતિ લાગુ કોણે કરી મિત્રો? તો એ પીવી નરસિંહ રાવે કરી. કોણે કરી? પીવી નરસિંહ રાવે. અને તેના જ સમયમાં 6 ડિસેમ્બર 1992ના રોજ 6 ડિસેમ્બર 1992ના રોજ બાબરી મસ્જિદ ધ્વંસ થઈ હતી. બાબરી મસ્જિદ ધ્વંસ ક્યારે થઈ હતી મિત્રો? 6 ડિસેમ્બર 1992ના રોજ. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ. ધરતીપુત્ર તરીકે જાણીતા વડાપ્રધાન કોણ હતા? ધરતીપુત્ર તરીકે જાણીતા વડાપ્રધાન હોય તો હરદનાંદે દદેગૌડા દેવગૌડા. તો એચડી દેવગૌડા છે મિત્રો એ ધરતીપુત્ર તરીકે જાણીતા છે. તો એ પણ યાદ રાખજો. અત્યાર સુધીમાં મિત્રો છે નાયબ વડાપ્રધાન છે એ 7 થઈ ગયેલા છે. કેટલા મિત્રો? અત્યાર સુધીમાં ભારતના નાયબ વડાપ્રધાન 7 બની ગયેલા છે. તો પરીક્ષામાં ડાયરેક્ટ પ્રશ્ન પૂછાય છે કે નીચેનામાંથી કયા નાયબ વડાપ્રધાન તરીકે રહી ચૂકેલા નથી અથવા તો કયા રહી ચૂકેલા છે? તો મિત્રો આ જે 7 આપેલા છે રહી ચૂકેલા છે અને તેનું સૂત્ર પણ મેં બનાવેલું છે મિત્રો. એ સૂત્ર છે સરમોર ચૌધરી બાબુ યશ દેવીલાલ અડવાણી. શું યાદ રાખવાનું છે મિત્રો? 2-3 બોલશો એટલે યાદ રહી જશે. સરમોર ચૌધરી બાબુ યશ દેવીલાલ અડવાણી. સરમોર ચૌધરી બાબુ યશ દેવીલાલ અડવાણી. આ એનું સૂત્ર છે મિત્રો. તો સર એટલે સરદાર વલ્લભભાઈ પટેલ, મોર એટલે મોરારજી દેસાઈ, ચૌધરી એટલે ચૌધરી ચરણસિંહજી, બાબુ એટલે બાબુ જગજીવન રામ, યશ એટલે યશવંતરાવ ચૌહાણ, દેવીલાલ એટલે કે ચૌધરી દેવીલાલ અને અડવાણી એટલે LK અડવાણી. આ 7 વ્યક્તિઓ છે મિત્રો આપણા ભારતના નાયબ વડાપ્રધાન તરીકે રહી ચૂકેલા
છે। તો આવી રીતનો પ્રશ્ન પૂછાય છે તો આપણો તરત આન્સર છે એ સાચો પડી જતો હોય છે। તો આ હતા મિત્રો આજના બંધારણના પ્રશ્નો। જો વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને ચેનલને છે વધુમાં વધુ શેર કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે। થેન્ક યુ ફ્રેન્ડ્સ।